हेलो फ्रेंड्स, तो कैसे हो आप लोग। इस तरह का वीडियो ट्यूटोरियल बनाना चाहते हो, सिंपल से वीडियो के डिस्क्रिप्शन में लिंक आपको फुल प्रोजेक्ट लिंक मिल जाएगी। सिंपल से ओपन कर लेવાનું છે ઇલાઇટ મોશન એપ્લિકેશન અંદર। ઓપન કર્યા પછી આવી રીતે ઇન્ટરફેસ દેખાય। તમે અહીંયા કાંઈ ફોટોને એક્સચેન્જ કરી શકો છો। અહીંયા કાંઈ પ્લસ આઇકનમાં ક્લિક કરી અને સિમ્પલ તમે અહીંયા ફોટો લઈ શકો છો કોઈ બી। હું ડેમો કે लिए ફોટો લઈ લીધો છે। આટલું કર્યા બાદ સિમ્પલ ફોટોના બાજુમાં ક્લિક કરી લેવાનું અને ફોટો નીચે લાવી દેવાનો। અને સોંગના ઉપર લાવી દેવાનું છે। આટલું કર્યા બાદ સિમ્પલ છે ફોટોને આવી સ્ક્રોલ કરી લેવાનું છે, ફૂલ કરી લેવાનું આવી। આટલું કર્યા બાદ સિમ્પલ છે ગાઈસ તમારે અહીંયા બીટ अपने आप લાગી જશે। તમારે ખાલી ફોટો ચેન્જ કરવાનો છે અને ક્રોપ લઈ અને એક્સપોર્ટ કરી દેવાનો, વિડીયો ગેલેરીમાં આવી જશે।